હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો ફાઇનલી તમે જેની રાહ જોતા હતા એટલે કે LLB સેમ 1ના રિઝલ્ટની એ આવી ગયું. હવે કેટલાય લોકો વિચારતા હશે કે ભાઈ જેમ જ સેમ 1નું રિઝલ્ટ આવે એટલે આપણે સેમ 2ની તૈયારી ચાલુ કરી દઈશું. તો આપણે જ્યારે સેમ 1ના રિઝલ્ટની વાત કરીએ છીએ તો સેમ 1નું રિઝલ્ટમાં બહુ જ આ વખતે થોડુંક ડાઉન ટાઈપનું રિઝલ્ટ આવ્યું છે. હવે જો થોડી વાત કરીએ તો 3200 લોકો એક્ઝામ આપી હતી, 2100 લોકો પાસ થયા. તો જેટલા બી લોકો પાસ થયા એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ. એ પછી વાત કરીએ કે 700 લોકો ફેલ થયા. તો આ જે લોકો ફેલ થઈ ગયા એમનું શું? અને જે લોકો પાસ થયા એમને કઈ રીતે ખબર પડશે કે જે લોકો પાસ થયા એ લોકોને કેટલા માર્ક્સ આવ્યા, એ લોકોને રેન્ક આવ્યો કે નહીં? તો એ દરેક વસ્તુની વાત આપણે કરીશું. તો રેન્કની વાત કરીએ તો આપણે જે લોકોના 314 માર્ક્સ છે એટલે કે આ ફર્સ્ટ રેન્ક છે એટલે એક જ વ્યક્તિને 314 માર્ક્સ છે અને 292. તો 292થી લઈ 314ની અંદર જેટલા બી લોકો છે એ બધાના રેન્કમાં ગણાશે અને એ ટોપ 50માં આવી જશે. એ સિવાય બીજી મહત્વની વાત કરીએ કે જો તમે ફેલ હશો તો તમને કઈ રીતે ખબર પડશે કે તમે ફેલ હશો? તો આમ વાત કરીએ તો બધા લોકોને અત્યારે સેકન્ડ ક્લાસ આવ્યું છે એટલે મોસ્ટ ઓફ લોકોને. અહીંયા આપણે 2100ની વાત કરીએ તો 1800 લોકોને તો ખાલી ફર્સ્ટ ક્લાસ સેકન્ડ ક્લાસ આવ્યું છે અને બાકીના જે 300 લોકો છે એ ખાલી પાસ છે. તો કેમ આ વખતે આટલું ડાઉન રિઝલ્ટ આવ્યું છે? જ્યારે મેં પણ મારું રિઝલ્ટ ચેક કર્યું તો મને બી ખબર પડી કે ભાઈ બહુ બેકાર રિઝલ્ટ આવ્યું છે. હવે વાત કરીએ જો મારા માર્ક્સની તો આટલા મારા માર્ક્સ છે દરેક સબ્જેક્ટના. તમે જોઈ શકો છો બહુ જ ઓછા માર્ક્સ કહેવાય આમ જોવા જઈએ તો, કેમ કે ટોટલ 100 માર્ક્સ હતા અને આપણને લાવવાના હતા 40. હવે વાત કરીએ કે તમને કઈ રીતે ખબર પડશે કે તમે ફેલ છો. જો તમે પાસ હોય તો કોંગ્રેચ્યુલેશન્સ, આ વિડીયો તમારા માટે નથી. જો તમે ફેલ થઈ ગયા હોય તો તમારે જોવાનું હશે મેક્સિમમ માર્ક્સ અને મિનિમમ માર્ક્સ. દેખો બે પ્રકારના માર્ક્સ આવે છે. મેક્સિમમ માર્ક્સમાં અહીંયા આપણે 100 લખેલા છે અને મિનિમમ માર્ક્સમાં આપણે અહીંયા 40 લખેલા છે. એટલે કે 100માંથી આપણે લાવવાના છે 40 માર્ક્સ. 100 માર્ક્સનું પેપર, એમાંથી આપણે લાવવાના 40 માર્ક્સ. પણ એક મહત્વની વાત છે કે કેટલા બી લોકોને એવું છે કે ભાઈ એ 100માંથી 40 માર્ક્સ તો લઈને આવ્યા છે એટલે કે એમના 100 માર્ક્સના પેપરમાં 40 માર્ક્સ મળી ગયા છે તો બી એ લોકોને ફેલ બતાવડે છે. તો એનું રીઝન એ છે કે જે ટોટલ આપણું 500નું છે એમાંથી આપણે લાવવાના છે 250 એટલે કે 250 માર્ક્સ લાવવાના છે આપણને. તો જો તમારું કુલ ટોટલ 250 નહીં થતું હોય તો તમે ફેલ ગણાશો. શેમાં ફેલ ગણાશો? હવે કઈ રીતે ખબર પડશે? તો અહીંયા તમને એક ફૂદેડી આપી છે તમારા માર્ક્સની બાજુમાં આવી. તો જેમાં ફૂદેડી આપી હોય એમાં પાસ અને જેમાં ફૂદેડી નથી આપી એમાં ફેલ. હવે જેમાં ફેલ થઈ ગયા તો તમારી જોડે હવે શું હશે? એટલે કે તમે હવે શું કરી શકશો? તો હજુ તો આપણે સેમ 1 જ છે ને આપણે મેં સ્ટાર્ટિંગથી કહીને આવતો હતો કે તમે ટ્રાય કરજો કે તમે કંઈક ને કંઈક કરીને ખાલી 50 માર્ક્સથી વધારે લઈને આવો. જો કદાચ તમે મારા પહેલાંના વિડીયો જોયા તો આપણે એક વિડીયોમાં વાત કરી હતી કે તમારા આમ તો 40 માર્ક્સ આપણે પાસ થવાય છે પણ ટોટલ આપણે 250નું જોઈએ. તો તમે ટ્રાય કરજો કે ગમે તેમ કરીને તમે લઈને આવો એક વિષયમાં 50 માર્ક્સ. તો બધામાં શું તમારા 50-50થી થઈને 250 થઈ જશે. તો બાય ચાન્સ હવે જો તમારા 50થી ઓછા માર્ક્સ છે અને તમે ફેલ થઈ ગયા એટલે કે 250થી ઓછા માર્ક્સ છે અને તમે ફેલ થઈ ગયા તો તમારી જોડે બે વસ્તુ બચે છે. એક છે તમારી જોડે રીચેકિંગનું ઓપ્શન અને બીજું તમારી જોડે છે રીટેસ્ટનું ઓપ્શન એટલે કે રિપીટરનું ઓપ્શન. તો રીચેકિંગ કઈ રીતે કરવી, રિપીટરમાં કઈ રીતે આવવું એ આપણે થોડીક હવે જાણ કરીએ. ચલો વાત કરી લઈએ રીચેકિંગની. તો રીચેકિંગની વાત કરીએ તો જો તમારા માર્ક્સ 100માંથી 40 ના હોય અથવા તો 500માંથી 250 ના હોય તો તમારે કરવું પડશે કાં તો રીચેકિંગ કાં તો રીટેસ્ટ. જો તમને એવું લાગે છે કે ભાઈ તમે કમ્પ્લીટ લખ્યું હતું બધું અને તમારા માર્ક્સ બી આટલા આવવા જોઈએ અને જો 2 કે 3 માર્ક્સ જેવું કંઈક ખૂટતું હોય ને એવું કંઈક હોય તો તમે રીચેકિંગ કરાવી શકો છો. રીચેકિંગ કરાવવાની પ્રોસેસ શું છે કે પહેલાં તો એક વસ્તુ સમજી લો કે જે ફાઉન્ડેશન છે અને સોફ્ટ સ્કિલ છે તો એના કોઈ પણ માર્ક્સ કાઉન્ટ થતા નથી એટલે એમાં ખાલી પાસ થવાનું છે 40 માર્ક્સે. વાત કરીએ જો જે આપણું રિઝલ્ટ આવ્યું એટલે કે કાલે રિઝલ્ટ આવ્યું તો આજથી 15 દિવસમાં તમારે એપ્લિકેશન કરવાની હશે. એક પેપરમાં તમારા 250 રૂપિયા થશે. એટલે મારી મેક્સિમમ તમે 3 વખત રીચેકિંગ કરાવી શકો એટલે કે 3 પેપરનું. એટલે કે 5માંથી તમે કોઈ પણ 1, 2 કાં તો 3 સબ્જેક્ટમાં ફેલ હોય તો તમે મેક્સિમમ એટલાનું રીચેકિંગ કરાવી શકો છો અને એક પેપરના થશે તમારા 250 રૂપિયા. તો આ જે એપ્લિકેશન ફોર્મ છે એ ગુજરાત યુનિવર્સિટીમાંથી તમને મળી જશે. તો એ ફોર્મ તમે ભરી દોજો અને એ ફોર્મને પછી ભરીને તમે યુનિવર્સિટીમાં સબમિટ કરી દોજો. એટલે શું થશે કે ભાઈ તમને ફરીથી તમારા રીચેકિંગ થઈ જશે. અને જો તમને આ રીચેકિંગમાં ના ગમતું હોય, રીચેકિંગમાં શું થશે કે ભાઈ જે ટોટલ માર્ક્સ છે તમારા બધા એ બધા કાઉન્ટ થઈ જશે, એ પેપર ચેક થશે બરાબર. અને જો તમને રીચેકિંગ કરવાની ઈચ્છા જ ના હોય તો તમે આપી શકો છો રીટેસ્ટ એટલે કે રિપીટરની એક્ઝામ જે સેમ 2ની જોડે જ આવી હશે. જો એક મહત્વની વાત કે જો સેમ 1 અને સેમ 2 આ બંને ક્લિયર હશે ને તો જ તમે સેમ 3માં જઈ શકશો. જો 1 અથવા તો 2 બંનેમાંથી કોઈ બી એક ક્લિયર નહીં હોય કાં તો બંને ક્લિયર નહીં હોય તો સેમ 3માં નહીં જઈ શકો. તો આટલી વસ્તુ મહત્વની યાદ રાખજો. બાકી આપણા સેમ 1ના અને સેમ 2ના બધા મોસ્ટ ઓફ વિડીયો બનાવી દીધેલા છે અને બાકી તો સેમ 2ના બનાવતા રહીએ છીએ, સેમ 1ના તો બનાવેલા જ છે. તો એ વિડીયોઝ તમારે જોવા હોય તો આપણી YT ચેનલમાં જઈને બધું જોઈ લેજો.
એ સિવાય તમે ગ્રોમોરવાળા ગ્રુપમાં પણ જોઈન થઈ જજો, તો એનાથી પણ તમને કંઈક ને કંઈક વસ્તુ હશે તો આપણે ટ્રાય કરીશું કે આપવાની. બાકી સેમ 1માં આપણા બધા વિડીયો બનાવેલા જ છે, અને સેમ 2નું તો આપણે તારે કન્ટિન્યુ છે, તો સેમ 2માં પણ તમારે ફોકસ કરવું પડશે. તો તમારા સેમ 1 અને સેમ 2 બંને ક્લિયર કરવાનું છે. તો તમારી જોડે ટ્રાય છે ત્યારે તમારી જોડે ચાન્સ છે કે તમે સેમ 1 અને સેમ 2 બંને ક્લિયર કરી શકો. જો આ એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવું એ પણ તમને ખબર ના પડતી તો તમે કમેન્ટ કરજો, તો આપણે એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવું છે એ પણ આપણે એની પણ જાણકારી આપી દઈશું. તો થેન્ક યુ વિડીયો જોવા માટે.